Welcome to online lecture. Our next example is evaluate limit extending to pi by 2 sin raised to 10x. x ની જગ્યાએ તમે pi by 2 પુટ કરો તો sin pi by 2 થાય 1, tan pi by 2 થાય infinite. તો 1 raised to infinite ફોર્મ છે. તો આને કાં તો 0 by 0 અથવા infinite by infinite ફોર્મમાં કન્વર્ટ કરો. કઈ રીતે કન્વર્ટ કરશું? તો આ જે ફંક્શન આપેલું છે એને કયો y. તો y is equal to sin x tan inverse x. બંને બાજુ log એપ્લાય કરીએ એટલે કે ડાબી બાજુ બનશે log y અને જમણી બાજુ બનશે tan આવશે નીચે અને log sin x. કેમ કે log x raised to a શું થાય? a log x. એ રીતે જે પાવરમાં હોય એ નીચે આવે. એ હતી logની પ્રોપર્ટી. હવે tan x ને લખી શકાય 1 upon cot x. તો log sin x ના log sin x અને tan x ની જગ્યાએ 1 upon cot x. હવે લિમિટ એપ્લાય કરી બંને બાજુ લિમિટ એક્સટેન્ડિંગ ટુ પાઈ બાય 2. અહીંયા પણ આવશે લિમિટ એક્સટેન્ડિંગ ટુ પાઈ બાય 2 log sin x ડિવાઈડ બાય cot x. હવે sin પાઈ બાય 2 થાય 1, log 1 0 એટલે ઉપરની ટર્મ થઈ 0 અને cot પાઈ બાય 2 થાય 0 કેમ કે tan પાઈ બાય 2 ઇન્ફાઇનાઇટ થાય એટલા માટે. હવે 0 બાય 0 ફોર્મ થઈ ગયું તો તમે એલ હોસ્પિટલ રૂલ યુઝ કરી શકો. તો ઉપરની સાઈડ ડેરિવેટિવ કરો તો શું આવશે? લોગનું થાય 1 upon sin x. હજી sin x નું બાકી. sin નું શું થાય? cos x. cot x નું થાય minus cos x square x. So cos x upon sin x એટલે થયું cot x and divide by cos x square x. હવે extending to pi by 2 એ મૂક્યા પહેલા cot x ની જગ્યાએ 1 upon cos x upon sin x અને cos x square minus cos x square ની જગ્યાએ 1 upon minus sin square x અને છેદનો છેદ જશે અંશમાં એટલે ઉપર આવશે minus sin square x. તો એક સાઇન કેન્સલ થાય, વધે શું? માઇનસ સાઇન એક્સ ઇન્ટુ કોસ એક્સ. તો આનો આન્સર શું આવે? 0 કેમ કે કોસ પાઈ બાય 2 થાય 0. સો કેનો આન્સર 0 આવ્યો? ડાબી બાજુ શું છે? લિમિટ એક્સટેન્ડિંગ ટુ પાઈ બાય 2 log y. આપણે લિમિટ કેની ફાઇન્ડ કરવાની છે? y ની, ખાલી y ની. અને log હજી રિમૂવ કરવો પડે. રિમૂવ કરવા માટે શું લેવાનું? એક્સપોનેન્શિયલ. બંને બાજુ એક્સપોનેન્શિયલ એપ્લાય કરી તો શું આવશે? લિમિટ એક્સટેન્ડિંગ ટુ પાઈ બાય 2 ઓફ y ઇઝ ઇક્વલ ટુ e રેઝ ટુ 0. કેમ કે અહીંયા એક્સપોનેન્શિયલ એપ્લાય થાય, અહીંયા એક્સપોનેન્શિયલ એપ્લાય થાય એટલે એક્સપોનેન્શિયલ અને log કેન્સલ થાય અને e રેઝ ટુ 0 શું બને? 1. નેક્સ્ટ એક્ઝામ્પલ એના જેવો જ છે. તો ઇવેલ્યુટ લિમિટ એક્સટેન્ડિંગ ટુ પાઈ બાય 2 કોટ 1 અપોન log x. સો આ કેવા પ્રકારનું ફોર્મ છે? કોટ પાઈ બાય 2 એટલે tan પાઈ બાય 2 શું થાય? ઇન્ફાઇનાઇટ. તો કોટ પાઈ બાય 2 શું થાય? 0. સો 0 રેઝ ટુ 1 upon log x. લિમિટ એક્સટેન્ડિંગ ટુ 0 આવશે કેમ કે અહીં મિસ્ટેક છે. કેમ કે પાવરમાં log પાઈ બાય 2 આની વેલ્યુ તો ફાઇનાઇટ જ મળે ને 0 રેઝ ટુ ગમે તે ફાઇનાઇટ વેલ્યુ એટલે કે એ તો 0 જ થાય. એ ઇનડિટરમિનેટ ફોર્મ નથી. એટલે અહીં લિમિટ પાઈ બાય 2 હોત તો આનો આન્સર આવે 0. પણ લિમિટ શું છે? નીચે આપેલું છે એક્સટેન્ડિંગ ટુ 0 એટલે અહીંયા મિસ્ટેક છે. હવે એક્સટેન્ડિંગ ટુ 0 હોય તો કોટ 0 શું થાય? ઇન્ફાઇનાઇટ. અને 1 upon log 0. log 0 એટલે ઇન્ફાઇનાઇટ, પણ 1 upon ઇન્ફાઇનાઇટ એટલે 0. તો ઇન્ફાઇનાઇટ રેઝ ટુ 0 એટલે ઇનડિટરમિનેટ ફોર્મ થયું. ઇનડિટરમિનેટ ફોર્મ હોય તો શું કરવાનું? અહીંયા પાવર હોય એ નીચે પાડવાનો. એ રીતે આ ફંક્શન એને આપણે કહીશું y. બંને બાજુ log એપ્લાય કરી તો શું આવશે? 1 upon log x ઇન્ટુ log cot x. log cot x. હવે બંને બાજુ લિમિટ એક્સટેન્ડિંગ ટુ 0 એપ્લાય કરી તો શું મળશે? લિમિટ એક્સટેન્ડિંગ ટુ 0 log cot x ડિવાઈડ બાય log x. આ કેવું ફોર્મ થયું? એક્સટેન્ડિંગ ટુ 0 એટલે cot 0 ઇન્ફાઇનાઇટ, નીચે પણ log 0 એટલે એ ડિફાઇન થતું નથી એટલે ઇન્ફાઇનાઇટ થશે એટલે ઇન્ફાઇનાઇટ બાય ઇન્ફાઇનાઇટ ફોર્મ આવ્યું. હવે ઉપર નીચે ડેરિવેટિવ કરી એટલે કોટનું લોગનું ડેરિવેટિવ થશે 1 upon cot x. હજી cot x નું બાકી, એ થશે માઇનસ cos x સ્ક્વેર x.
અને નીચે log x નું ડેરિવેટિવ થાય 1/x. સિમ્પ્લિફાય કરી એટલે છેદનો છેદ આવશે અંશમાં એટલે x upon cos x સ્ક્વેર એટલે 1/-sin સ્ક્વેર x અને કોટ નીચે કોટ છે એટલે અહીંયા cos x આવશે અને છેદનો છેદ અંશમાં એટલે અહીંયા sin આવશે. sin કેન્સલ એટલે શું આવશે આ x જશે ઉપર કેમ કે છેદનો છેદ અંશમાં -x ડિવાઈડ બાય sin x ઇન્ટુ cos x ઇન્ટુ 1 લિમિટ એક્સટેન્ડિંગ ટુ 0 મૂકી એટલે શું આવશે આ લિમિટ આપણે અગાઉ પણ ફાઇન્ડ કરી હતી લિમિટ એક્સટેન્ડિંગ ટુ 0 x upon sin x તો એની જગ્યાએ 1 પુટ કરી શકો. આગળ માઇનસ હતા એટલે -1 આવશે અને 1/cos x લિમિટ એક્સટેન્ડિંગ ટુ 0 cos 0 1 એટલે ફાઇનલ આન્સર શું આવ્યું -1. આ કેનો આન્સર મળ્યો log y લિમિટ એક્સટેન્ડિંગ ટુ 0 log y. આપણે કેની ફાઇન્ડ કરવાની લિમિટ એક્સટેન્ડિંગ ટુ 0 y. તો બંને બાજુ એક્સપોનેન્શિયલ એપ્લાય કરી તો શું આવશે અહીં એક્સપોનેન્શિયલ એપ્લાય કરી એટલે e raised to -1 એટલે 1/e. નેક્સ્ટ એક્ઝામ્પલ લિમિટ એક્સટેન્ડિંગ ટુ π/2 cos સ્ક્વેર x ડિવાઈડ બાય a માઇનસ b cosec x ઇઝ ઇક્વલ ટુ 1 એટલે કે આની લિમિટ 1 હોય તો a અને b ની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે અને લિમિટ આપેલી છે પહેલેથી 1 છે અને a અને b ની વેલ્યુ આપણે ફાઇન્ડ કરવાની છે. તો આપેલું શું છે આની લિમિટ એક્ઝિસ્ટ થાય છે એ આપેલું છે અને એની વેલ્યુ પણ 1 થાય છે એવું આપેલું છે. તો ફાઇન્ડ કેની a અને b ની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે પણ આપણે જાણી છીએ કે લિમિટ એક્સટેન્ડિંગ ટુ π/2 cos સ્ક્વેર x શું થાય 0 કેમ કે cos સ્ક્વેર π/2 શું થાય 0. હવે એલ હોસ્પિટલ રૂલથી કેમ કે આ છેદ પણ શું થશે 0 sin π/2 અહીં લિમિટ આપેલી છે અને એક્ઝિસ્ટ થાય છે એવું કીધું છે તો sin π/2 શું થાય 1 એ રીતે cosec π/2 એ પણ 1 થાય. તો આ 0 તરફ ક્યારે જાય છે અંશ તો 0 છે આ લિમિટ એક્ઝિસ્ટ થાય છે એલ હોસ્પિટલ રૂલ આપણે યુઝ કરવાનો છે તો ડિનોમિનેટર પણ 0 તરફ જવો જોઈએ તો એ 0 તરફ ક્યારે જાય a minus b cosec π/2 tending to 0 as x tending to π/2 એ 0 ક્યારે થાય cosec π/2 આપણે 1 છે તો a minus b is equal to 0 તો a is equal to b હોય તો આપણે યુઝ કરી શકીએ. Now by L'Hospital rule cosec square divided by a minus b cosec x is equal to લિમિટ એક્સટેન્ડિંગ ટુ π/2 એટલે કે 0/0 ફોર્મ થઈ ગયું. કેમ થયું કેમ કે a is equal to b આપણે લીધું. a is equal to b છે તો ઉપરનું ડેરિવેટિવ શું થાય 2 cos x minus sin x into minus sin x ડિવાઈડ બાય નીચે x ની સાપેક્ષે ડેરિવેટિવ કરી તો શું આવશે cosec x નું cot x into cosec x. એ નેગેટિવ આવે આ નેગેટિવ સાથે પ્લસ થઈ જાય અને બીનું એનું ડેરિવેટિવ તો 0 થઈ જાય કેમ કે કોન્સ્ટન્ટ છે. હવે લિમિટ એક્સટેન્ડિંગ ટુ π/2 પુટ કરી એટલે કે cosec x ની જગ્યાએ 1/sin x લખો cot x ની જગ્યાએ cos x upon sin x એ sin બધા ઉપર જાય એક cos કેન્સલ -2/b sin ક્યુબ x બનશે. હવે એક્સટેન્ડિંગ ટુ π/2 sin π/2 is 1 સો આન્સર શું આવે -2/b પણ આપણે લિમિટિંગ વેલ્યુ શું આપેલી છે રકમમાં કે એની લિમિટ 1 થાય છે આપણે શું મળ્યું -2/b તો b ની વેલ્યુ એના પરથી શું મળશે b ની વેલ્યુ -2 મળશે. a અને b સરખા હતા તો a ની વેલ્યુ અને b ની વેલ્યુ સરખી મળી શું મળી -2. નાઉ જે અગાઉ પણ વાત કરી હતી કે f' અને g' ડિફાઇન થતા હોય એક્સટેન્ડિંગ ટુ a પાસે તો લિમિટ એક્સટેન્ડિંગ ટુ a f(x) upon g of x જે કેના બરાબર થાય f' upon g'. આ તો એલ હોસ્પિટલ રૂલ એને એક્સટેન્ડ પણ કર્યું તો એ જ છે આ કે ડબલ ડેરિવેટિવ હોય સિંગલ હોય ત્યાં સુધી તમે ડેરિવેટિવ કરી શકો જ્યાં સુધી એક્ઝિસ્ટ થાય નહીં તો એ જ છે જ્યાં સુધી નોન ઝીરો મળે ત્યાં સુધી તમે કરી શકો અને ઇક્વલ પણ થાય nth ડેરિવેટિવ સુધી એક્ઝિસ્ટ થાય અને આ બંને ઇક્વલ થાય. સો થેન્ક્સ ફોર વોચિંગ.